जीवन थी नासीपास थी आत्महत्या नु पगलू भरवा लोको माटे अनोखु उदाहरण बनी चुक्यो छे। દ્રશ્યોમાં નાક કે પગથી મોબાઈલ ઓપરેટ કરતા, પગથી પોતાનું માથું ઓળાવતા, પગથી કપડાં પ્રેસ કરતા આ જે યુવક આપ જોઈ રહ્યા છો તે કોઈ સામાન્ય યુવક નથી, પરંતુ આ યુવક 100% દિવ્યાંગ યુવક છે। પરિવારને બોજારૂપ ન બને તેને લઈને આ યુવક પોતાનું કામ જાતે જ કરી રહ્યો છે। જાનાવાડાના દશરથ હડિયલને જન્મ સમયથી જ કુદરતે બે હાથની કમી આપી। પરિવાર વિટંબણામાં હતો કે દશરથનું ભવિષ્ય કેવું હશે, પરંતુ તેણે સ્વનિર્ભર બનીને પરિવારની આ ચિંતાને ગૌરવમાં બદલી નાખી છે। દશરથના પિતા કહે છે કે તેના જન્મ વખતે અમે ગભરાતા હતા, હવે સ્થિતિ જુદી છે। જન્મ્યો ને ત્યારે કોઈ બિલકુલ આમ છે તેમ છે ખૂબ જ કહેતા, પણ જ્યારે થોડોક 5-6 વર્ષનો છો ને એટલે એને ગાંધીનગર ભણવા મેં ગયો ને એટલે 10 વર્ષ લગભગ અહીંયા ભણ્યો, હાલ તો સાહેબ સારો લાગે બધા મને શું પણ સાહેબ બાળાને સારો લાગે હાલ તો। દશરથને ભલે કુદરતે હાથ ન આપ્યા હોય પણ હૈયામાં અખૂટ હિંમત આપી, સમજણો થતાં તેણે તે હિંમત કેળવી અને તેના જોરે સામાન્ય માણસ જે કરે તે બધા જ કામો હાથ વિના કરે છે, તે પોતાનું તમામ કામ જાતે જ કરે છે। હાથ વિહોણો દશરથ ફક્ત બોલવાનું કે વિચારવાનું જ નહીં, પરંતુ નોટબુકમાં લખવાનું, નહાવા ધોવાનું, બ્રશ કરવાનું, માથું ઓળવાનું, કપડાં પ્રેસ કરવા સહિતની અનેક કામગીરી જાતે જ કરી લે છે। પોતાની શારીરિક સ્થિતિને લઈને પિતાને ખેતીના વ્યવસાયમાં મદદ નથી કરી શકતો, પણ પોતાના અનોખા હુનરનો ઉપયોગ કરીને સોશિયલ મીડિયાનો સહારે પરિવારને આર્થિક રીતે પણ મદદરૂપ બને છે। દશરથ કહે છે કે મારે કંઈક કરવું હતું અને હવે તે કરી શક્યો છું, તેનો આનંદ છે। બચપનથી તો મને બધા કહેતા હતા કે ભાઈને આ જિંદગી કંઈ ખોટી છે ને આમ છે ને તેમ છે, પણ હું મારા જીવનની અંદર એવું કે મારે કંઈક કરીને બતાવવું છે। પછી હું જ્યારે કે સોશિયલ મીડિયાનો જમાનો ચાલતો હતો અને સોશિયલ મીડિયાની અંદર મેં 1500 રૂપિયાનો એક મોબાઈલ લાવીને એની અંદર મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, એનામાંથી મને ખાસો બધો પબ્લિકસિટી પણ મળી અને આજ સુધી યુટ્યુબમાં મારે સારા ફોલોઅર્સ છે, સબસ્ક્રાઈબર છે 6 લાખ, મોજમાં પણ છે, ઇન્સ્ટામાં છે, ખાસા બધા એપ્લિકેશન હું મોટા મોટા એપ્લિકેશનની અંદર કામ કરું છું અને સારી ઇન્કમ પણ કરું છું અને ફેમિલી પણ ચલાવું છું અને બહારનું કામ પણ જે સમાજ સેવાનું કામ છે એ પણ કરું છું। દશરથનો જન્મ થયો ત્યારે લોકો તેને પરિવારનો બોજ સમજતા, પરંતુ દશરથ આજે પરિવારનો આર્થિક સહારો પણ બન્યો છે। દશરથે અલગ અલગ વિડીયો બનાવી સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ ઉપર અપલોડ કરવાનું શરૂ કર્યું, તેના વિડીયોએ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી દીધી। આજે તેના લાખો ફોલોઅર્સ છે, તેની સાથે સાથે તેને આવક પણ થાય છે। સ્થાનિકો કહે છે કે જન્મ્યો ત્યારે તેને જોઈને કલ્પના પણ ન હતી કે તે આટલો આગળ વધશે। અમને બહુ સારું લાગે છે કે એક સમય અમે કે એવું માનતા હતા કે મા બાપ ઉપર એમ કે બોજો છે, પણ અત્યારે એમ કે કરોડોમાં શું લાખોમાં બધી વાત એમ કે અત્યારે એમ કે સ્ટાર બની ગયો છે। દશરથના પ્રેરણાદાયી વિડીયો દેશ વિદેશમાં જોવાય છે। દશરથે ફક્ત પોતાના પરિવારજનો જ નહીં પરંતુ અનેક ગરીબ લોકોનો સહારો બન્યો છે। મા બાપ વિહોણા બાળકો ભણી શકે તે હેતુસર તેમને શૈક્ષણિક કીટની વાત હોય કે પછી અન્ય કોઈ સેવાનું કાર્ય, દશરથ અગ્રેસર જ હોય। ગામ લોકો કહે છે કે આજે અમને અને અમારા ગામને લોકો દશરથના કારણે જ ઓળખે છે કે આજે અમે દશરથના જે ઇન્સ્ટાગ્રામ છે, મોજ છે, ટીકી છે અને યુટ્યુબ, એના લીધે આજે અમે અમારા ગામ છે ને દશરથ ક્યાંય જાય ને અમે જઈએ ને તો આજે દશરથના લીધે અમે ઓળખાઈએ છીએ। પહેલાં એમ થતું કે આ શું કરશે એમ, આજે અમે પ્રાઉડફુલ કરીએ છીએ દશરથના લીધે। ભલે કશું ન હોય છતાં જો માત્ર હૈયામાં હામ હોય, આત્મવિશ્વાસ હોય તો સફળતાની ટોચ પર જઈ શકાય છે, દશરથ આ વાતનો પુરાવો છે। ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, બનાસકાંઠા।